Namaste, Shivsha. Welcome to Part 5 of Principles of Marketing, BBSM3. I am Professor Abin Varghese. Today, we would be learning about the points where we left off from the last lecture. So, આપણા last lecture માં આપણે શું સમજાતા બેટા? Last lecture માં આપણે સમજાતા કે what is the difference between selling and marketing concepts? What are the pillars of marketing? Marketing શું કહેવાય? તો marketing is a process through which need satisfaction can be achieved. Need satisfaction કરી શકાય આપણે. જેના કારણે આપણને અથવા customers ને શું મળે છે? Customers get value delivered to them for a definite exchange. Now, today we would be learning about an important concept of marketing, which is called as societal concept. That is society concept. Now, what is a society concept? That marketing should be done keeping in mind the society at the center point. એટલે સોસાયટીને સેન્ટર પોઈન્ટ ઉપર રાખીને તે માર્કેટિંગની બધી એક્ટિવિટીઝ કરવી જોઈએ. So to learn in greater depth, we proceed to the slide. Now, as I recall, that we have already learned about the difference between selling and marketing concept, that it is a short run process, what is a push and pull approach, what is long run oriented, through which process can we determine the price, through which process can we determine the cost, what is orientation, that is sales volume oriented or customer satisfaction. હવે આ બધી વસ્તુ જાણ્યા પછી we move on to the next concept. The next concept is societal concept. Now, what is societal concept? So according to Philip Kotler, the organization's task is to determine the needs and wants and interest of target markets. મતલબ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય કામ શું છે? બેઝિક કામ શું ઓર્ગેનાઇઝેશનનું? કાર્ય શું ઓર્ગેનાઇઝેશનનું? નક્કી કરવું. But what to determine? Determine the needs. જે જરૂરિયાત કહેવાય છે, ઈચ્છા કહેવાય છે, વિશ કહેવાય છે, requirements કહેવાય છે, પણ એ કોની? તો specifically of the word target market. Now, what is a target market? તો મેં તમને પહેલા પણ કીધેલું હશે. Any market for which the activities are focused on. For example, Nike કંપની છે, જેનું કામ શું વેચવાનું છે, તો એમની બધી એક્ટિવિટીઝ સ્પોર્ટ્સ, એમની બધી એક્ટિવિટીઝ ફેશન, એમની બધી એક્ટિવિટીઝ હાઈ પ્રોફાઇલ સેલિબ્રિટીઝ, એને આજુબાજુ રાખીને હાઈ પ્રોફાઇલ કસ્ટમર્સને શું કરવું? હાઈ પ્રોફાઇલ કસ્ટમર્સને અટ્રેક્ટ કરવા. પણ એમનું બેઝિક ટાર્ગેટ માર્કેટ કોણ કહેવાય? એવા વ્યક્તિઓ જે સ્પોર્ટ્સ શૂ પહેરવા માંગે. So as it is written, and to deliver, what do they want to deliver? They want to deliver the desired satisfaction more efficiently and more effectively than competitors in such a way. Please pardon the misrepresentation of the statement. That is, in such a way that preserves, જે સાચવી રાખે, જે જાળવી રાખે, which maintains or enhances the consumers. જેમ કે કસ્ટમરની પણ વેલફેર થવી જોઈએ, એની સાથે સાથે સોસાયટીની પણ વેલફેર થવી જોઈએ. હવે કસ્ટમર અને સોસાયટીની વેલફેર કેમ નથી થતી? તો એનું સૌથી મોટું કારણ એક જ છે, because whenever we satisfy the customer, there are some aspects of nature. પ્રકૃતિના અમુક અમુક પરિબળો છે જેને ઓર્ગેનાઇઝેશનલ એક્ટિવિટી શું કરે? ઓર્ગેનાઇઝેશનલ એક્ટિવિટી એટલે વ્યવસ્થાની પ્રવૃત્તિઓ જે કહેવાય છે, જેમ કે લાઇટ બિલ બળે, જેમ કે પ્રદૂષણ થાય, પોલ્યુશન સ્પ્રેડ થાય છે, જેમ કે સ્પેસ ઓક્યુપાય થાય, તો લેન્ડ બિલ્ડિંગ ખવાય છે. તો આ બધી વસ્તુના કારણે શું થાય? આ બધી વસ્તુના કારણે સોસાયટીને લોંગ રન ટાઈમમાં શું થાય? લોંગ રન ટાઈમમાં આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ કે ઘણી ડિફિકલ્ટી પડે છે. જેમ કે આપણે વારંવાર જોતા કે ન્યૂઝ સાંભળતા હશો કે કેરળમાં લેન્ડસ્લાઇડ થાય છે, જેના કારણે કેટલાય લોકોની ડેથ થાય. હવે થવાનું મૂળ કારણ શું છે? તો તમારે સમજવાની જરૂર છે. ધ ઇન્ડસ્ટ્રીયલ રિક્વાયરમેન્ટ ઓફ ટી, ચા. હવે જે ચાની જરૂરિયાત જે હતી, તો એ ચાની જરૂરિયાત પૂરી કરવા માટે અને સાથે સાથે માઇનિંગ એટલે શું? માઇનિંગ એટલે ખોદકામ જે કરે છે. માઇનિંગ શાનું થાય છે? તો માઇનિંગ થાય છે ક્રૂડ એલિમેન્ટ્સ, ખનિજ પદાર્થો. ખનિજ પદાર્થો જેમ કે કયા? લોઢું કહેવાય છે, લોઢું એટલે લોખંડ જ તે, મેંગેનીઝ કહેવાય છે, ઝિંક કહેવાય છે. તો આ બધી વસ્તુનું શું થાય છે? બધી વસ્તુનું ખોદકામ થાય છે. દેટ ઇઝ દે આર ડિગિંગ ઇટ આઉટ એન્ડ ટેકિંગ ઇટ ફ્રોમ ધ વેરિયસ સરફેસીસ, અલગ અલગ સરફેસમાંથી લઈ લે છે. હવે જેના કારણે થાય છે શું? જેના કારણે ઓબ્ઝર્વ થાય કે જે જમીનની જે જડતા જે કહેવાય ને, ધ રિજિડિટી ઓફ ધ ગ્રાઉન્ડ becomes less. Now, if it becomes less, whenever a rainfall comes, જ્યારે પણ રેનફોલ આવે છે, તો એ ડેફિનેટલી જમીન શું થવાની છે? સરકવાની છે. તો આના કારણે સોસાયટીની વેલબિંગ શું થાય છે બેટા? સોસાયટીની વેલબિંગ હર્ટ થાય છે. એટલે સોસાયટીને પણ હાર્મ થાય છે. અને સોસાયટીને હાર્મ ન થાય એ અટકાવી શકાય એટલા માટે ખાસ કરીને શેનો એક્ઝામ્પલ આપણે આપીએ છીએ કે સોસાયટલ કોન્સેપ્ટ શેને ધ્યાનમાં રાખે? સોસાયટલ કોન્સેપ્ટ કીપ્સ ઇટ ઇન માઇન્ડ ધ પ્રિઝર્વેશન ઓફ social as well as consumer aspect itself.
એટલે કોઈ પણ એક્ટિવિટી કરતા હોય, જેમ કે ફોર એક્ઝામ્પલ કોઈ પણ પ્રોડક્ટ વેચી, whenever a product is sold, keeping it in mind that society gets benefit of it. So this is what basic societal concept is. Are there any assumptions? Definitely there are three definite tasks which one should keep in mind when we discuss about social concept. That is, first, that organization should keep these three aspects in mind. The three aspects that organization should keep it in mind is public interest. Public interest એટલે શું? લોકોનો હિત શેમાં છે? Public એટલે શું? Public can be of a definite district also, definite state also, definite nation also, and a world definitely. જેમ આપણે નાનપણથી જ શીખતા આવ્યા છે, વસુદેવ કુટુંબકમ, ધ વર્લ્ડ ઇઝ માય ફેમિલી, ડેફિનેટલી. તો જ્યારે પણ કોઈ ઓર્ગેનાઇઝેશન ક્રિએટ થતું હોય તો એનો મૂળ એમ હોવો જોઈએ, ધ એન્ટાયર હ્યુમન કાઇન્ડ ગેટ્સ બેનિફિટ. સો દેટ ઇઝ પબ્લિક ઇન્ટરેસ્ટ. નહીતર પછી કેવો રિસન્ટ તમે બનાવટ જોયું હશે કે બેરૂટ કે લેબનન જે એક્સપ્લોઝન થયો, તો એ એક્સપ્લોઝન થવાનું કારણ શું હતું? એક્સપ્લોઝન થવાનું કારણ હતું આ ખનિજ પદાર્થ, જેને આપણે આ નામે ઓળખીએ છીએ, જેને અમોનિયમ નાઇટ્રેટ કહેવાય. આ કેમિકલ છે જેને અમોનિયમ નાઇટ્રેટ કહેવાય છે. હવે આ કેમિકલ બેઝિકલી કરતું શું હતું? તો આ કેમિકલ બે કારણસર ઉપયોગ થાય છે. પહેલી વસ્તુ ફર્ટિલાઇઝર એટલે ખાતર બનાવવામાં. બીજું કામ અમોનિયમ નાઇટ્રેટનું છે કે જે પણ ખોદકામ કરવા માટે, માઇનિંગ કરવા માટે, નાના મોટા એક્સપ્લોઝિવ બનાવવા માટે, નાના મોટા બોમ્બ બનાવવા માટે, જે તોડીને આપણે હિલ્સને તોડીને માઇનિંગ કરી શકીએ છીએ. હવે થયું શું કે વર્ષો સુધી એ બંદરગાહમાં, પોર્ટમાં અમોનિયમ નાઇટ્રેટ ત્યાં એક જગ્યાએ સ્ટોર કરી રાખ્યું. કોણે? પોર્ટ ઓથોરિટીઝે, ઓર્ગેનાઇઝેશન એન્ડ નેશને સ્ટોર કરી રાખ્યું. બટ વોટ હેપન્ડ વોઝ દેટ ડ્યુ ટુ સમ કેરલેસનેસ, immense amount of damage was suffered. Immense amount of damage એટલે તમે વિચાર કરી શકો કેટલાય તમે WhatsApp ની અંદર, Facebook ની અંદર, Insta ની અંદર, મીડિયા ની અંદર તમે જોયું હશે કે કેટલા ડિફિકલ્ટી થી લોકો પાસ થાય છે જ્યારે ત્યાં એક્સપ્લોઝન થાય છે. તો આની અંદર ડેફિનેટલી there was an objective of welfare of the customer, but long run welfare અને public interest ન જળવાય. So whenever an organization wants to do what? Wants to build upon, we could say, the welfare of the customer, it should also keep in mind the general public interest as well as long run welfare of the company, but it should not also forget profit. Because ultimate aim of any marketer, ultimate aim શું છે બેટા? મૂળ તો બાકી એમ બધા શેના માટે કામ કરતા હોય? પૈસા માટે જ કામ કરતા હોય. તો પૈસા માટે કામ કરતા તો પ્રોફિટ પણ ડેફિનેટલી એક મોટિવ તો હોવો જ જોઈએ. So these are the three aspects that one should keep it in mind when we are discussing about social marketing. So that was first chapter's completion. I would not be ending the session. We start the next chapter. The next chapter is marketing mix. Marketing mix એટલે marketing નું મિશ્રણ. હવે marketing નું મિશ્રણ કેવી રીતે થાય છે? તો marketing નું મિશ્રણ સમજવા માટે તમારે બેટા યાદ રાખવાની જરૂર છે these words, that is 4 P's. તો 4 P's બેટા શું કહેવાય છે? તો 4 P's ને આપણે આવી રીતે ક્લાસિફાઈ કરી શકીએ. કેવી રીતે આપણે ક્લાસિફાઈ કરી શકીએ? The 4 P's can be classified as product કહેવાય, પછી કહેવાય price કહેવાય, પછી કહેવાય place કહેવાય, પછી કહેવાય promotion કહેવાય. So these are the 4 P's of marketing. And there is one more P. એમ તો ઘણા બધા અલગ અલગ theories છે. There is one more P that I want to discuss. The P that I want to discuss is packaging, the 5th P of marketing. But for the semester 3 B.B.A course, you will be only learning about product, price, place and promotion. First chapter માં આપણે શું ડિસ્કસ કર્યું? તો ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે ડિસ્કસ કર્યું what is introduction to marketing, માર્કેટિંગ કેવી રીતે થાય છે, અને માર્કેટિંગ સેલિંગ કન્સેપ્ટ વચ્ચે ડિફરન્સ શું છે, માર્કેટિંગના વેરિયસ કન્સેપ્ટ્સ કયા કહેવાય, જેમ કે પ્રોડક્શન કન્સેપ્ટ કહેવાય, પ્રોડક્ટ કન્સેપ્ટ કહેવાય, માર્કેટિંગ કન્સેપ્ટ કહેવાય, સોશિયલ માર્કેટિંગ કન્સેપ્ટ છે. તો આ બધા કન્સેપ્ટ શું કહેવાય અને શું કહેવા માંગે છે? તો હવે જ્યારે આપણે સ્ટાર્ટ કરી ત્યારે માર્કેટિંગ મિક્સ નું શું કેવું છે? તો માર્કેટિંગ મિક્સ કેન બી ક્લાસિફાઈડ એઝ આઈ ટોલ્ડ, ઇટ હેઝ 4 elements: product, price, place and promotion. હવે what is the importance of product, price, place and promotion? To learn about it, marketing mix is a type of what we can say the tool of any marketer. જેમ કે કોઈ પણ યોદ્ધા અથવા કોઈ પણ સિપાહી જ્યારે પણ લડવા માટે જાય ત્યારે એની પાસે હથિયાર હોય. જેમ કે પબજી રમતા હોય તો સ્નાઈપર હોય છે, એક અસોલ્ટ ગન હોય છે, ગ્રેનેડ હોય છે, ખંજર હોય છે. ધીઝ આર ડિફરન્ટ ટૂલ્સ. એ જ રૂપે કોઈ પણ ફર્મ જ્યારે પણ માર્કેટમાં જાય અને લોકોને જ્યારે પણ પોતાની પ્રોડક્ટ વેચવાની વાત આવે ત્યારે ડેફિનેટલી શું કરે છે? પોતાને માર્કેટિંગ મિક્સના ટૂલ્સ આગળ રાખે છે. સો માર્કેટિંગ મિક્સ refers to amounts of what? Marketing mix refers to the amounts and kinds of marketing variables the firm is using at a particular time. That is, as I explained, the 4 P's. The 4 P's that they want to understand is, one is product mix.
distribution mix, that is place, communication mix, that is promotion, and service mix, which is a general term for price. So every four terms, product mix, distribution mix, communication mix, and service mix, can be comprised into 4 P's of marketing. Now, once you understand about the 4 P's of marketing, we have a greater understanding by referring to different kinds of definitions. So, koi definitions apne joi shakai. The idea of mix of the marketing function was conceived by Professor Neil H. Borden. Please remember the term. The person Neil H. Borden of the Harvard Business School. Now, according to him, the marketing mix refers to the apportionment. Now, if this word is difficult, જો આ group પડતું હોય apportionment, apportionment નો આપણે simple word માં આપણે સમજી તો શું લખી શકાય? We could call it as distribution, વિતરણ કરવું. સામા વિતરણ કરવું બેટા, અલગ અલગ ભાગની અંદર વિતરણ કરવું. પણ શેનું વિતરણ થાય છે? તો પ્રયત્નોનું વિતરણ થાય. Distribution, but distribution of what? Distribution of effort, combination, કઈ રીતે કઈ વસ્તુને જોડવી, કઈ વસ્તુને રાખવી. જેમ કે ટૂથપેસ્ટ વેચવું હોય તો ટૂથબ્રશ ફ્રી આપો, ટૂથપેસ્ટ વેચતા હોય તો એની સાથે ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટ ફ્રી આપો. હવે આ જ્યારે બધી વસ્તુ કરવામાં આવે ને તો એને લાગે કે ઇટ બીકમ્સ અ પ્રોપર મિક્સ. અવેલેબિલિટી, ઇટ ઇઝ એન FMCG ગુડ. હવે FMCG ગુડ એટલે શું? તમે તમને પહેલા પણ સેશનમાં આગળ સમજાયેલું. FMCG નો મતલબ થાય ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ. તો ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ ક્યાં મળે? તો કરિયાણાની દુકાનમાં મળે છે. ડિઝાઇનિંગ જે કહેવાય, ડિઝાઇનિંગ એટલે શું? લોગો શું બનશે, કેવા પ્રકારની આપણે પેકિંગ કેવી રીતે બનશે. સો ડિઝાઇનિંગ જે કહેવાય, એન્ડ ઇન્ટિગ્રેશન ઓફ એલિમેન્ટ્સ ઓફ માર્કેટિંગ ઇનટુ પ્રોગ્રામ. બધા તત્વો જે માર્કેટિંગના કહેવાય, બધા કોમન પ્રોગ્રામની અંદર, કોમન મિક્સચરની અંદર, જે ઓન ધ બેસિસ ઓફ અપ્રેઝલ ઓફ ધ માર્કેટ ફોર્સ. અપ્રેઝલ મીન્સ અસેસમેન્ટ, વિશ્લેષણ. Assessment of the market force will give the best achievement of objectives at an enterprise at a given time. કોઈ પણ એક given time ઉપર best objectives achieve કરવામાં તમને મદદરૂપ થઈ રહે. So Professor Neil H. Borden gives us an idea કે કેવી રીતે ફર્મના એફર્ટ્સ એટલે ફર્મના પ્રયત્નો કઈ રીતે ડાયરેક્ટ થાય છે, એનું વિતરણ કેવી રીતે થાય, એનું ડિઝાઇનિંગ કેવી રીતે થાય. ડિઝાઇનિંગ એટલે એનું કેવી રીતે આપણે અલગ અલગ એસ્પેક્ટ નક્કી કરીએ છીએ અને કેવી રીતે ફર્મના એફર્ટ્સ ડાયરેક્ટ થાય છે, જેના કારણે માર્કેટ ફોર્સ એટલે કોણ બેટા? માર્કેટ ફોર્સ એટલે કસ્ટમર. માર્કેટ ફોર્સ એટલે કોણ બેટા? ઇન્વેસ્ટર. હવે આ બધા શું કરશે બેટા? આ બધી વસ્તુ નક્કી કરશે કે કેવા પ્રકારના માર્કેટિંગ મિક્સ થી એફર્ટ્સ ગેઇન થશે. Now, apart from it, there are two more definitions of marketing mix. Marketing mix is the term used to describe the combination of 4 inputs, चार अलग-अलग input which constitute the core of company's marketing system. Core એટલે મુખ્ય કેન્દ્ર ભાગ કહેવાય છે. The product, the price structure, આ મેં તમને પહેલા પણ સમજાવી દીધેલું છે. The product, the price structure, the promotional activities, and distribution system. This define is given by Stanton. Apart from it, RS દાવર શું કહે છે? The policies adopted by manufacturer to attain success in market. એવી policy જેના કારણે માર્કેટમાં સક્સેસફુલ થઈ શકે છે, constitute marketing mix. Now, as I was discussing, કે marketing mix કઈ વસ્તુથી બને છે? So there are 4 aspects. પ્રોડક્ટ ની અંદર શું આવે છે બેટા? આ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં ડિટેલમાં સમજાવીશ. ફીચર્સ શું, ડિઝાઇન શું, બ્રાન્ડ શું, બટ પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ એન્ડ પ્રમોશન આર વોટ વી કોલ એઝ ધ marketing mix. So I think that would be sufficient. Thank you very much for patiently listening to me. Have a nice day.